नमस्कार विद्यार्थी मित्रों, हूँ जनक चौहान, न्यू गोल्ड स्कूल जेसर ऑनलाइन एजुकेशन में आप सबनो हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, गुरुवार नो एक लेक्चर छे, आपणे नथी लेवानो, मारी तबियत थोड़ी सारी नहोती एटले। तो हवे आपणे पाछू 12मो चेप्टर छे आगळ वधारीए। तो छेल्ले आपणे नामकरण पूरू कर्युं हतुं आरडीएड अने कीटोन संयोजन, बराबर। आज आपणे एक अगत्यनी वस्तु भणवानी छे, कार्बोनिल समूहनुं बंधारण कई रीतनुं होय। हवे कार्बोनिल कार्बन थी तमे अजाण नथी, बराबर, एवुं हुं मानुं छुं। कार्बोनिल समूह एटले के आवो समूह, सी डबल बॉन्ड ओ समूह, रेडी। हवे आनी अंदर जो तमने सिग्मा बंध केटला देखाय छे, तो के आ एक, आ बे अने आ त्रण, त्रण सिग्मा बंध। अने एक छे ई पाई बंध छे, अने पाई बंध जे छे ई कार्बन, खास जोजो, ई पाई बंध जे रचाय छे ई पाई बंध कार्बन अने ऑक्सीजन जे छे एनी पी कक्षक साथे संयोजाय अने पाई बंधनी रचना करे छे। कई रीते जोईए, कार्बन परमाणु नी उत्तेजित अवस्था नी इलेक्ट्रॉन रचना लखो, एटले 1s 2s नो एक इलेक्ट्रॉन 2p मां वयो जाय, एटले आवुं थाय हीलियम कोर। आ 1s, आ हीलियम कोर એટલે 1s 2 થઈ ગયું, આ 2s અને આ 2p ની 3, p કક્ષક px py ને pz એટલે 2p ની 3 થાય। એટલે હકીકત ઇલેક્ટ્રોન રચના આવી છે, પણ કાર્બન ની સતોષ સંયોજકતા પૂરી કરવા માટે તમારે 2s નો એક ઇલેક્ટ્રોન છે ઉત્તેજિત અવસ્થામાં કાર્બન 2pz ને આપી દે, એટલે કાર્બન ની ચાર સંયોજકતા પૂરી થઈ જાય। સેમ ऑक्सीजन परमाणु छे, एनो परमाणु क्रम 8 छे, एटले हीलियम कोर 2s मां 2, तो 2 ने 2 4 થા 5 6 7 અને 8, રેડી। તો પહેલા ખાસ એક નોંધ કરી લ્યો કે ઓક્સિજન પરમાણુ પાસે આ 2 ઇલેક્ટ્રોન યુગ્મ છે, એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કહેવાય। કેવા કહેવાય? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, કારણ કે ઈ બંધ બનાવવામાં ભાગ લેશે નહીં, ઈ પોતે પહેલેથી જ યુગ્મિત છે। યુગ્મિત ઇલેક્ટ્રોન ક્યારે બંધ બનાવવામાં ભાગ લેતા નથી, એટલે એની પાસે 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, એ હું અહીંયા દર્શાવી દઉં। જોજો, આપણે સાથે સાથે દર્શાવતા જઈએ અને ભણતા જઈએ, એટલે આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ મેં દર્શાવી દીધા। આ 2 ઇલેક્ટ્રોન 1s અને 2s ના જે કાર્બન પરમાણુના છે, ઈ ધારો કે આ લઈ લ્યો, આ 2 જો, આ 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ લઈ લીધા। કાર્બન નો આ 2py, આ તમે લખો તો 2px 2py 2pz, તો આ 2 ઇલેક્ટ્રોન ભેગા થઈને એક સિગ્મા બંધ બનાવશે, લખો, અને આ 2 ઇલેક્ટ્રોન ભેગા થઈને એક શું બનાવશે? પાઈ બંધ, એટલે એક પાઈ બંધ। કઈ રીતે બેનો ખબર પડી? કાર્બન પરમાણુ જે છે એની ચાર સંયોજકતા જે ખાલી છે, ઈ જો આ 2 ઇલેક્ટ્રોન તો બંધ કોઈ પણ સાથે બનાવવા માટે ભાગ લે છે, એટલે આ 2 ઇલેક્ટ્રોન, પણ જે 2py ને 2pz ના ઇલેક્ટ્રોન જે છે, ઈ એક કાર્બન પરમાણુની 2py સાથે અને એક કાર્બન પરમાણુની 2p સોરી ઓક્સિજન પરમાણુની 2py સાથે અને એક ઓક્સિજન પરમાણુની 2pz સાથે એક સિગ્મા બંધ બનાવશે, એક કેવો બંધ બનાવશે? પાઈ બંધ। એટલે આ આખો તમે લ્યો તો આખો જે એનો ખૂણો થાય એ 120 નો થાય, આખો ખૂણો કેટલો થાય? 120 ડિગ્રીનો ખૂણો થાય। તો આપણે ભણ્યા કાર્બોનિલ કાર્બન જે છે એની અંદર 3 સિગ્મા 1 પાઈ, પાઈ બંધ કેમ આવે એની ચર્ચા આપણે કરી। ઓક્સિજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ મે આ 2 લેખા છે, કઈ રીતે છે એ તમને ખબર પડી ગઈ। હવે તમે જો તો ઇલેક્ટ્રોન અનુરાગી
અને કેન્દ્ર અનુરાગી આ બે માંથી કોણ બને છે? હવે જો તમે આ સી ડબલ બોન્ડ ઓ આ કાર્બોનિલ કાર્બન છો, આપણે પહેલી આકૃતિ કરી. હવે આની અંદર કેવું થશે? કાર્બન કરતા ઓક્સિજન છે એની વિદ્યુત ઋણતા વધારે થશે, બરાબર. તો કાર્બન કરતા આપણે હેલોજન માં ભણતા હતા આ સી એક્સ બંધ, કદાચ તમને હમણાં જ આપણે ભણ્યા. તો હેલોજન છે એની વિદ્યુત ઋણતા વધારે એટલે આંશિક ઋણ વીજભાર, અને કાર્બન ની વિદ્યુત ઋણતા ઓછી એટલે આંશિક ધન વીજભાર. એવું થયું. આ બે ની સાપેક્ષ ઓક્સિજન ની વિદ્યુત ઋણતા વધારે એટલે આંશિક ઋણ વીજભાર જ બને, અને આની વિદ્યુત ઋણતા ઓછી એટલે આંશિક કેવો બને? ધન વીજભાર. જે ધન વીજભારિત હોય ઇલેક્ટ્રોન અનુરાગી બને, અને આ બને કેન્દ્ર અનુરાગી. એટલે કે આની અંદર લુઈસ એસિડ અને લુઈસ બેઝ બંનેના ગુણધર્મો આની અંદર છે. ઇલેક્ટ્રોન અનુરાગી હોય એ લુઈસ એસિડ હોય, અને કેન્દ્ર અનુરાગી હોય એ લુઈસ બેઝ હોય, બરોબર. તો આકૃતિ એક થઈ ને આકૃતિ કઈ થઈ? બે. તમારા પુસ્તકમાં એ અને બી એમ લખેલું છે, બરોબર. આપણે એક અને બે તમે સમજવા માટે છે આ, કે ભાઈ કાર્બોનિલ કાર્બન દ્વિબંધ છે તો અહીંયા બંધ ક્યાં ગયો? તો કે આની વિદ્યુત ઋણતા ઓછી છે, આની વિદ્યુત ઋણતા કેવી છે? વધારે છે. તો એના લીધે આની પર આંશિક ધન વીજભાર અને આની ઉપર આંશિક ઋણ વીજભાર ઉત્પન્ન થાય છે. આગળ જોઈએ આપણે એનું બંધારણ. જો હવે આલ્ડિહાઇડ અને કીટોન સંયોજનો જે છે, બરોબર, એની આપણે બનાવટ જોવાની છે. એમાં પહેલી આ બધી બનાવટ તમને પુસ્તકમાં છે એ એમ આપેલું છે કે આ એકમમાં છે ને આ એકમમાં છે, પણ આપણે આ બધી બનાવટ લેશું, બરાબર. તો પહેલી જે બનાવટ છે એ છે આલ્કોહોલ સંયોજનોનું ઓક્સિડેશન. એટલે આલ્કોહોલ એટલે બોન્ડ ROH સંયોજનોના ઓક્સિડેશન દ્વારા, બરાબર. આલ્કોહોલ સંયોજનોના ઓક્સિડેશન દ્વારા. તો જો આલ્કોહોલ એટલે RCH2OH, જ્યારે 1 ડિગ્રી હશે ત્યારે આલ્ડિહાઇડ બનશે, અને 2 ડિગ્રી હશે ત્યારે શું બનશે? કીટો. કારણ કે આલ્ડિહાઇડ એટલે શું થયું? ખાલી RCHO, અને કીટોન એટલે શું થયું? RCOR ડેશ. એટલે 1 ડિગ્રી થયું, R 1 છે, એનું તમે ઓક્સિડેશન કરો, બરોબર. એનું તમે શું કરો? ઓક્સિડેશન કરો. તો એનું તમે ઓક્સિડેશન, જો એક ઓક્સિડેશન અને વી હાઇડ્રોજનીકરણ આ બંનેમાં સેમ આવશે. ઓક્સિડેશન અને વી હાઇડ્રોજનીકરણ આ બંનેમાં સેમ જ, પ્રક્રિયક બેમાં સેમ છે. પ્રક્રિયક છે એ બેમાં કેવો છે? સેમ છે. આમાં CrO3 વાપરેલું છે, બરોબર. ઓક્સિડેશનમાં CrO3 વાપરેલું છે, નો વાપરો તો ચાલે. રેડી? આ આપણે આલ્કોહોલ જે બનાવ્યા, આલ્કોહોલ સંયોજન ભણ્યા ને, એની રાસાયણિક પ્રક્રિયા તમે જોઈ હશે તો આમાં હશે, બરોબર. હાલો હવે તો પહેલું આપણે લઈએ એનું ઓક્સિડેશન, બરોબર. એટલે CrO3 ઓક્સિડેશનમાં તમે વાપરી શકો, બરોબર. તો શું થશે એનું ઓક્સિડેશન? એટલે ઓક્સિડેશનની વ્યાખ્યા હાઇડ્રોજનનું દૂર થવું, હાઇડ્રોજનનું દૂર થવું થાય. તો જો આપણે આમાંથી ડાયરેક્ટ આલ્ડિહાઇડ બને CHO, તો અહીંયા CH2 છે ને આ હાઇડ્રોજન, એ શું થશે? ઓક્સિડેશન એટલે હાઇડ્રોજનનું દૂર થવું, સેમ વી હાઇડ્રોજનીકરણ એટલે પણ હાઇડ્રોજનનું દૂર થવું, બરોબર. તો આ એક બનાવટ બની ગઈ RCHO. હવે સેમ કીટોન લો તમે, RCH, R ડેશ અહીંયા આવશે OH, રેડી. તો એનું તમે શું કરો? ઓક્સિડેશન કરો. એનું તમે શું કરો? ઓક્સિડેશન કરો. તો અહીંયા મતલબમાં હાઇડ્રોજન દૂર થવું, બરોબર.
એટલે અહીંયા છે ઈ આર આર ડેશ સી એચ ઓ છે બરોબર તો હાઇડ્રોજન છે ઈ દૂર થાય H2 રૂપે બરોબર ને અહીંયા H2 રૂપે દૂર થાય એક હાઇડ્રોજન અહીંયા ને એક હાઇડ્રોજન અહીંયા H2 રૂપે હાઇડ્રોજન દૂર થાય એટલે શું બને R બોન્ડ C ડબલ બોન્ડ O R ડેશ આ શું બની ગયું કીટોન આ શું બની ગયું આલ્ડિહાઇડ બરોબર હવે જો હું આલ્કોહોલ સંયોજનનું વી હાઇડ્રોજનીકરણ બરોબર ઈ પ્રક્રિયા હું લખતો નથી કારણ કે વી હાઇડ્રોજનીકરણ એટલે હાઇડ્રોજન દૂર થવું હું સેમ બે પ્રક્રિયા એની જ લખું તો થાય બરોબર એટલે ઈ પ્રક્રિયા હું લખતો નથી વી હાઇડ્રોજનીકરણ એટલે આ જ પ્રક્રિયા થશે બરોબર આની આ જ પ્રક્રિયા હાઇડ્રોજનનું દૂર થવું રેડી तो હવે એના પછીની રિએક્શન લઈએ આ 11 માં ધોરણની રિએક્શન છે આ બંને રિએક્શન કયા ધોરણની છે 11 માં ધોરણની બરોબર જો 11 માં ધોરણની રિએક્શન આપણે ભણીએ તો એમાં છે હાઇડ્રોકાર્બન સંયોજનો તો હાઇડ્રોકાર્બન સંયોજનો કોને કહેવાય તો કે જે સંયોજનોમાં હાઇડ્રોજન અને કાર્બન તત્વ રહેલું હોય એને કેવું કહેવાય હાઇડ્રોકાર્બન સંયોજન કહેવાય તો એમાં પહેલી બનાવટ છે આપણી આલ્કીન સંયોજનોનું ઓઝોનોલિસિસ આલ્કીન એટલે C ડબલ બોન્ડ C એટલે ઈ ક્યું થયું આલ્કીન સંયોજન થયું બરોબર એનું ઓઝોન ઓઝોનોલિસિસ એટલે O3 વડે પ્રક્રિયા ઓઝોનોલિસિસ એટલે શું થયું O3 વડે પ્રક્રિયા તો આલ્કીન સંયોજનોના ઓઝોનોલિસિસ દ્વારા બરોબર તો આલ્કીન સંયોજન એટલે હું લઉં છું પહેલા CH3 CH ડબલ બોન્ડ CH2 આ શું થયું પ્રોપીન થયું 1 2 ને 3 એટલે પ્રોપ વત્તા આલ્કીન માં ઇન લાગે એટલે શું થયું પ્રોપીન ઓઝોનોલિસિસ એટલે O3 રેડી એટલે જોજો ખાસ જોજો અહીંથી બંધ તૂટશે આ पाई बंद होई तूटे ने तो आउ થાય કે CH3 આ CH જો આ CH આ બે બંધ તૂટ્યા આપણે પાઈ બંધ તો ઈ રેડી આ ઓક્સિજન આ CH2 એમનો O3 આપણે હમાડવાના છે હો ખાસ જોજો આ બીજો આ બે ઓક્સિજન એટલે O3 હામી ગયા પાકું આવું છું ઇથ મિથ પ્રોપ એટલે કે પ્રોપીન ઓઝોનાઇડ કયો તો હાલે ને એઝોનાઇડ કયો તો હાલે બરોબર આવું છું પ્રોપીન એઝોનોઇડ બરોબર હવે જો આને છે ઈ બંધ કઈ રીતે તોડવા તમારે ખાસ જોજો આમ બંધ થશે બરોબર તો જો આ તો આલ્ડી એક તમને દેખાઈ ગયો ને CH3 CHO દેખાઈ ગયો એટલે પહેલો આલ્ડિહાઇડ છે એ આપણો આવો બનશે CH3 બોન્ડ CHO બરોબર આ છે તમારો એસિટાલ્ડિહાઇડ વત્તા આ તમે જો અહીંયા બીજો આલ્ડિહાઇડ છે કયો HCHO જોજો ખાસ આ તમારે CH2O થયો CH2O તમને છેતરવા માટે બોર્ડની એક્ઝામ માં કે નીટ માં આનું નામ પૂછે CH2O નું નામ શું એટલે આપણને શું થાય કે આવું તો અમારે કે આવ્યું જ નથી પણ CH2O એટલે એનું કૌંસ માં લખું છું ખાસ જોજો CH2O આ કૌંસ માં લખ્યું છે મે ઈ તમારો શું થયો ફોર્માલ્ડિહાઇડ શું થયો જો આ CH2O એટલે હું તો તમારો ફોર્માલ્ડિહાઇડ ખાસ ધ્યાન રાખજો હજી કહું છું ખાસ ધ્યાન રાખજો HCHO એટલે CH2O એટલે હું તો તમારો ફોર્માલ્ડિહાઇડ જ થયો બરાબર હવે આપણે જોવાનું છે બીજું સંયોજન આલ્કાઇન સંયોજનોના જલીયકરણ દ્વારા તો આલ્કાઇન સંયોજન આપણે લઈએ
આલ્કાઇન, આલ્કીન પૂરું થઈ ગયું ઓઝોનોલિસિસ બરોબર. હવે આલ્કાઇન સંયોજન એટલે ત્રિપલ બંધ વાળું સંયોજન થયું. આલ્કાઇન સંયોજનોનું જલીયકરણ એટલે હું થયું ત્રિપલ ત્રિપલ બંધ વાળું થયું એટલે આલ્કાઇન સંયોજન. જલીયકરણ દ્વારા, હવે જલીયકરણ એટલે H2O ઉમેરવાનું. હવે H2O ને છે હું HOH લખું તો તમને કઈ વાંધો નથી. રેડી, હાલો તો પહેલું લઈએ આપણે આલ્કાઇન સંયોજન CH ત્રિપલ બોન્ડ CH. આ હું છું તમારું ઇથાઇન, હું છું તમારું ઇથાઇન. જલીયકરણ એટલે H2O ઉમેરવાનું. ખાસ ધ્યાન રાખજો, જલીયકરણ એટલે હું ઉમેરવાનું H2O બરોબર. આમાં ભૂલતા નહીં H2O ઉમેરવાનું. અને જોજો ખાસ Hg+H+ બરોબર, અને 333 કેલ્વિન તાપમાન. આ એક જોજો આપણે આ ભણ્યા ને આલ્કોહોલ સંયોજનનું વિહાઇડ્રોજનીકરણ, એમાં 573 કેલ્વિન એક તાપમાન ઉમેરવાનું આવશે. બાકીની પ્રક્રિયા કેવી છે? સેમ જ છે, એટલે મેં એ પ્રક્રિયા લખી નહોતી. એ તાપમાન તમે યાદ રાખજો. અને આ છે 373 કેલ્વિન તાપમાને તમે પ્રક્રિયા કરો તો જોજો આમ થાય. H2O ઉમેરો એટલે આ હું થયું HOH થયું. ખાસ જોજો HOH થયું, એક પાઈ બંધ તૂટે એટલે અહીંયા CH, એક પાઈ બંધ તૂટે એટલે અહીંયા દ્વિબંધ, અહીંયા વધ્યો CH. રેડી, હવે જોજો આ જે સંયોજન છે એક હાઇડ્રોજન અહીંયા આવી ગયો CH2 થઈ જાય અને OH અહીં આવી છે. રેડી, હવે એનું તમે સમઘટકીકરણ કરો. એટલે દ્વિબંધ છે એ બદલાય. શું બદલાય? દ્વિબંધ. એટલે આ દ્વિબંધ અહીં આવી જાય, હાઇડ્રોજન દૂર થઈ જાય એટલે CH2, અહીંયા શું આવે CH દ્વિબંધ O. આવું થયું. આ જે હાઇડ્રોજન છે એ અહીં આવી જશે એટલે અહીંયા શું થઈ ગયો? આ દ્વિબંધ તૂટો, અહીંયા દ્વિબંધ આવ્યો અને આનો હાઇડ્રોજન અહીં આવી જાય એટલે CH3 થઈ ગયો. એટલે CH3 CHO એટલે શું થયું? એસિટાલ્ડિહાઇડ થઈ ગયો. ખબર પડી? શું કર્યું આપણે? આ પાણી ખાલી ઉમે એટલે એક હાઇડ્રોજન અહીંયા અને એક હાઇડ્રોજન અહીંયા, હવે આપણે સમઘટકીકરણ કર્યું એટલે દ્વિબંધ અહીંયા આવી ગયો, આનો હાઇડ્રોજન અહીંયા એટલે CH3 થઈ ગયું અને આ શું થઈ ગયું? CHO સંયોજન થઈ ગયું એટલે આલ્ડિહાઇડ બની ગયો. હવે કીટોન કેમ બનાવવો? હવે જોજો ખાસ, આલ્ડિહાઇડ તો બની ગયો, કીટોનમાં આપણે સી ડબલ બોન્ડ ઓ સંયોજન જોશે એટલે એ ખાસ ધ્યાન રાખજો. સી ડબલ બોન્ડ ઓ સંયોજન જ્યાં જોવે ત્યાં તમારું OH રાખવાનું બરાબર ને. તો હવે એ લઈએ તો CH3 સી ત્રિપલ બોન્ડ CH. રેડી, આ હું થયું 3 કાર્બન એટલે પ્રોપાઇન થયું. એમાં તમે હું ઉમેરો H2O પાણી, બાકી સેમ Hg+H+ 333 કેલ્વિન તાપમાન. હવે જોજો આ પાઇપ બંધ તૂટશે. મેં શું કીધું? કીટોન આપણે બનાવવાનો છે, અહીંયા OH રાખવાનો છે એટલે એ પાઇપ બંધ તૂટે એટલે OH અહીંયા રાખવાનો છે. પાણીમાં H અને OH, H+ અને OH માઇનસ છૂટું પડે બરોબર. તો જોજો આ CH3 આ C, અહીંયા OH આવી ગયો પાકું, ડબલ બોન્ડ C અને એનો હાઇડ્રોજન છે અહીંયા એટલે CH2 થઈ ગયું. આ એક હાઇડ્રોજન હતો ને અહીંયા OH મેં અહીંયા લીધો ને, હાઇડ્રોજન જે હતો એ અહીંયા આવી ગયો. આલ્ડિહાઇડમાં કર્યું તો એમ જ તે, એક હાઇડ્રોજન અહીંયા OH અહીંયા, તો અહીંયા અહીંયા મેં લીધો OH અને અહીંયા હાઇડ્રોજન. હવે આપણે શું કહીશું? સમઘટકીકરણ કરશું. હવે શું કરશું? સમઘટકીકરણ. હવે સમઘટકીકરણ કરો તમે તો જો આ CH3 હમણાં આ સી આ દ્વિબંધ અહીંયા આવશે એટલે ડબલ બોન્ડ ઓ હાઇડ્રોજન અહીંયા આવી જશે એટલે અહીંયા શું થઈ જશે? CH3. આનો હાઇડ્રોજન અહીંયા આવી જશે, દ્વિબંધ અહીંયા, સમઘટકીકરણ થઈ ગયું.
एसिटोन अथवा डायमिथाइल कीटोन। तो आटली बनावट भेणा आमाली एक पण बनावट तमारा पुस्तक मां नथी, जुदा जुदा धोरण नी अंदर जुदा जुदा यूनिट नी अंदर आपेली छे। तो बनावट व्यवस्थित लखजो अने तैयार करजो बरोबर। अने आनी पछीनी बनावट छे ए हवे पछीना लेक्चर मां आपणे भणशुं।